રોડ પર ફરતા હોય તો ચેતી જજો. પાટણ સમીપમાં ગુનાહિત કરતી ગેંગ પકડાઈ. ગુજરાતમાં વારંવાર ગુનાઓ વધતા જાય છે ત્યારે પાટણ સમી પોલીસની ગુનેગારો પ્રત્યે લાલ આંખ કરી છે. તારીખ 28/10/2020 ના રોજ સાંજેના 7:30 વાગ્યાના સમયે પ્રિયંકુમાર ભરતકુમાર દવે રહેઠાણ ગુંજારવાડા તાલુકો સમી પોતાના ઘરેથી ચાલતા ચાલતા સમી બાજુના રોડ પર આશરે 1.5 કિલોમીટર દૂર પહોંચેલા હતા. તે વખતે એક કાળા કલરના બજાજ પલ્સર બાઇક ઉપર 3 ઇસમો આવી રેકી કરી આરોપીઓને પ્રિયંકુમાર પર પંચથી પ્રહાર કરી જમણા હાથે ઈજા પહોંચાડી બીજા આરોપીઓએ છરો બતાવી ધમકી આપી જપાજપી કરી તેમના હાથમાંથી મોબાઈલ અને ઇયરફોન સહિત કિંમત રૂપિયા 18,000ની લૂંટ કરી ભાગી ગયેલા હતા. બાબતે સમી પોલીસ સ્ટેશન ખાતે પ્રિયંકુમારે ગુનો દાખલ કરાયો હતો, જે સંદર્ભે રાત્રિના સમયે આરોપીઓને મુદ્દામાલ સાથે પકડવામાં આવ્યા હતા. આરોપીઓને મુદ્દામાલ સાથે પોલીસે પકડી પાડ્યા હતા. પાટણ જિલ્લામાં ગુનાહિત પ્રવૃત્તિ નાબૂદ થાય તે હેતુથી પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબે ગુનાની ગંભીર નોંધ લીધી. રિપોર્ટર હિતેશ મકવાણાની સાથે કેમેરામેન સુમિત મકવાણા. ગઈકાલે તારીખ 28/10/2020ના રોજ સાંજે 7:30 વાગ્યાના સુમારે દવે પ્રિયંક નામનો યુવાન કે જે સમી પોલીસ સ્ટેશનના વિસ્તારમાં ગુજરોડા ખાતે હતો તે પોતાના મોબાઈલમાં વાતચીત કરી રહ્યો હતો. તે દરમિયાન એક કાળા કલરના પલ્સર ઉપર 3 વ્યક્તિઓ આવી તેને મારી અને એક છરી દેખાડી અને તેની પાસેથી મોબાઈલ ઝૂંટવી અને લૂંટીને ભાગી ગયા હતા. જે અંગેની જાણ તેમણે તુરંત જ સમી પોલીસ સ્ટેશનને કરતા તે વખતે ટાઉન પોલીસ ટાઉન વિસ્તારમાં જ PSI બારોટ જે હતા એ પેટ્રોલિંગ કરી રહ્યા હતા. સમગ્ર જિલ્લાને જાણ કરાતા તુરંત જ ચારે તરફ નાકાબંધી ગોઠવી દેવામાં આવી હતી અને 1/2 કલાકની અંદર જ આ આરોપીઓ કે જે મોબાઈલ લઈને નાશ્યા હતા તેમને પકડી પાડવામાં આવેલા હતા. સૌથી મહત્ત્વની વાત એ છે કે જ્યારે એ લોકોને તપાસવામાં આવ્યા ત્યારે તેમની પાસેથી એક મોટો છરો, ભૂકી કે જે મરચાની હતી અને બીજા કેટલાક પદાર્થો કે જેની મદદથી કોઈ બી વ્યક્તિ ઉપર હુમલો થઈ શકે તે મળી આવેલા છે. અને તેનાથી વધારે આવા જે કાળા કલરના પલ્સરમાં 3 વ્યક્તિ દ્વારા 24/8ના રોજ રાધનપુર વિસ્તારમાં 3 લાખ રૂપિયાની લૂંટ ચલાવવામાં આવેલી હતી, જેમાં બી એ લોકોએ ફરિયાદીની આંખમાં મરચું નાખી અને લૂંટ કરેલી હતી. જેથી કરી અને આવા બીજા બનાવ ના બને એ માટે સઘન ચેકિંગ પહેલેથી બી સ્ટાર્ટ હતું અને આ લોકોની ટોળકીને પકડી પાડવાથી હવે આવા ઘટનાઓ બનતી રાધનપુર અને સમીના વિસ્તારમાં અટકશે. સર, જે રાધનપુરની ઘટના હતી લૂંટની એ ઉકેલાય તેવી શક્યતા ખરી આરોપીઓની પૂછપરછ? પૂરેપૂરી શક્યતા છે. હાલમાં અમે આરોપીની કસ્ટડી લઈ અને તેના રિમાન્ડ માટેની માંગણી કરેલી છે. રિમાન્ડ દરમિયાન તેની પાસેથી વધારે સઘન પૂછપરછ કરી અને ટેકનિકલી બી એમના CDR અને લોકેશન કાઢી અને